વેલકમ. ઇન્ટિગ્રેશન એક્સ્ટ્રામાં આજે જોઈએ પાર્ટ 13. ચલો એમાં આપણે આ એક્ઝામ્પલ નંબર 33. ઇન્ટિગ્રેશન રૂટ સાઇન એક્સ અપોન કોસ એક્સ. જો કોઈ પણ આમાં અલ્ટરનેટ પૂછી શકાય. રૂટ સાઇન એક્સ બાય કોસ એક્સ, રૂટ કોસ એક્સ બાય સાઇન એક્સ. રૂટવાળા તમને ખબર જ છે, રૂટવાળું છે એટલે કમ્પોઝિટ ફંક્શન. ને કમ્પોઝિટ ફંક્શન હોય તો એને ટી ઇનસાઇડને ટી લો, ક્યાં તો આખાને ટી લેવાનું છે. ઇનસાઇડને ટી લો તો બે વખત સબસ્ટિટ્યુશન આવે, એકને જ લઈએ. સબસ્ટિટ્યુશન રૂટ સાઇન એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી. ધેરફોર સાઇન એક્સ ટી સ્ક્વેર cos x dx 2t dt. ચલો cos x dx 2t dt, તો cos x થી મલ્ટીપ્લાય ડિવાઈડ કરી દઈએ. જો આને I ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ સાઇન એક્સ cos x બાય cos સ્ક્વેર એક્સ થઈએ, જેથી આ cos x dx dt રૂટ સાઇન એક્સ t cos સ્ક્વેર એક્સ ઇઝ 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ 1 માઇનસ ટી રેસ ટુ 4 અંડર રૂટ સાઇન એક્સ. બધું ટીમાં કન્વર્ટ થઈ જવું જોઈએ, કારણ કે નવો વેરિયેબલ ટી આપણે સબસ્ટિટ્યુટ લીધેલો છે. 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ ડીએક્સ રૂટ સાઇન એક્સ ટી કોસ એક્સ ડીએક્સ 2t dt અપોન 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ. જોજો रूट साइन एक्स टी cos x dx 2t dt cos square x 1 minus sin square x t raised to 4. चलो आना फैक्टर क्या आवशे? 2t स्क्वेर 1 minus t स्क्वेर 1 plus t स्क्वेर. एक मेथड ए पण थाय t स्क्वेर इज इक्वल टू y, तो 2y अपॉन 1 माइनस वाई 1 प्लस वाई, ए अपॉन 1 माइनस वाई प्लस बी अपॉन 1 प्लस वाई. मेथड ऑफ पार्शियल फ्रेक्शन. बराबर. बीजू डायरेक्ट सेट पण थई जशे. जो कि 1 प्लस टी स्क्वेरमांथी आ माइनस करो तो 2t स्क्वेर ज आवे के नहीं. 1 प्लस टी स्क्वेर माइनस 1 माइनस टी स्क्वेर, तो आ 2t स्क्वेर ज थाय बाय 1 माइनस टी स्क्वेर इंटू 1 प्लस टी स्क्वेर dt. चलो डिवाइड करो तो 1 अपॉन 1 माइनस टी स्क्वेर माइनस 1 माइनस टी स्क्वेर कैंसल थाय 1 अपॉन 1 प्लस टी स्क्वेर. ए इज इक्वल टू 1 अपॉन 2a लॉग मोड टी प्लस 1 अपॉन टी माइनस 1. आने आम पण लखी शकाय लॉग मोड 1 प्लस टी अपॉन 1 माइनस टी. ना तो टेन इनवर्स टी ज छे. चलो टी शू है? रूट साइन एक्स है, तो 1 अपॉन 2 लॉग मोड रूट साइन एक्स प्लस 1 अपॉन रूट साइन एक्स माइनस 1 माइनस टेन इनवर्स रूट साइन एक्स प्लस सी 1/2 लॉग मोड रूट साइन एक्स प्लस 1 अपॉन रूट साइन एक्स माइनस 1 माइनस टेन इनवर्स ऑफ रूट साइन एक्स प्लस सी. आंसर बराबर. आने 1 प्लस रूट साइन एक्स बाय 1 माइनस रूट साइन एक्स पण आपणे लखी शकीए छीए. जो आज रीते रूट cos x बाय sin x पण होई सके, तो रूट cos x ने t सब्स्टिट्यूट लेवानो. ध्यान रखजो, रूट cos x ने शुं लेवानो? t सब्स्टिट्यूट. नेक्स्ट लईए अंडर रूट cos 2x बाय sin x.
cos x નથી, cos 2x છે. રૂટ cos x બાય sin x હોય તો રૂટ cos x ને t એસ્યુમ કરી લો, સબસ્ટિટ્યુટ લઈ લો એટલે થઈ જાય. પણ આ રૂટ cos 2x છે. જોજો આને કઈ રીતે ફોર્મ્યુલાના ફોર્મમાં લાવો તો રૂટ cos 2x થી મલ્ટીપ્લાય ડિવાઈડ કરો, cos 2x અપોન sin x ઇન્ટુ રૂટ cos 2x dx. cos 2x ત્રણ ફોર્મ્યુલા ન્યુમેરેટર માટે, cos સ્ક્વેર માઇનસ sin સ્ક્વેર, 2 cos સ્ક્વેર માઇનસ 1, 1 માઇનસ 2 sin સ્ક્વેર. ટેન સ્ક્વેર તો લેતા જ નથી આપણે. તો એમાંથી ડિનોમિનેટરમાં સાઇન છે તો 1 માઇનસ 2 sin સ્ક્વેર એક્સનો યુઝ કરીએ. જોજો 1 માઇનસ 2 sin સ્ક્વેર એક્સ અપોન sin x રૂટ cos 2x dx. છૂટું પાડો, sin x ઇન્ટુ રૂટ cos 2x minus 2 constant, sin square by sin x sin cancel, sin x upon 2 under root cos 2x dx. cos square minus sin square, 2 cos square minus 1, 1 minus 2 sin square. કોનો યુઝ કરવો તો cos square minus sin square નો યુઝ કરો. ફાયદો શું? cos square minus sin square કોમન તો બહાર sin આવશે. જોજો cos square minus sin square, સાઇન સ્ક્વેર કોમન લો તો બાર સાઇન, એક સાઇન તો હતું, સાઇન ઇન્ટુ સાઇન થઈ જાય સાઇન સ્ક્વેર, બરાબર છે. આ થઈ જાય કોસ સ્ક્વેર બાય સાઇન સ્ક્વેર એટલે કોટ સ્ક્વેર, રૂટ છે જોજો રેસ ટુ હાફ છે જ અહીંયા, કોટ સ્ક્વેર માઇનસ 1 કોટ. આ ન્યુમેરેટરમાં જાય તો કોસેક સ્ક્વેર થઈ જાય તો કોટનું ડિફરન્સિએશન કોસેક સ્ક્વેર થાય. કોટનું ડિફરન્સિએશન શું થાય? કોસેક સ્ક્વેર. એટલા માટે અહીંયા ધ્યાન રાખજો કે આને કઈ રીતે આપણે સોલ્વ કરીએ તો કે કઈ ફોર્મ્યુલા મૂકે cos 2x ની તો cos 2x ઇઝ ઇક્વલ ટુ sin x 2 cos square x minus 1, sorry, cos square x minus sin square x, sorry, minus 2 sin x. આમાં તો સ્પષ્ટ છે sin x એટલે cos x નું ડિફરન્સિએશન થાય તો 2 cos સ્ક્વેર માઇનસ 1. ચાલો આમાંથી cos સ્ક્વેર sin સ્ક્વેર કોમન લો તો અહીંયા sin આવી જાય એટલે sin ઇન્ટુ sin સ્ક્વેર થઈ જાય, એટલે cos સ્ક્વેર x બાય sin સ્ક્વેર x માઇનસ 1 dx. માઇનસ 2 બંનેમાં સાથે જ સબસ્ટિટ્યુશન લઈશું, અંડર રૂટ 2 cos સ્ક્વેર x માઇનસ 1 cot સ્ક્વેર x sin સ્ક્વેર x ન્યુમેરેટરમાં cos x સ્ક્વેર x અપોન અંડર રૂટ cot સ્ક્વેર x માઇનસ 1 dx sin x 2 cos square x minus 1 dx. cot x u અને આમાં cos x v minus cos x square x dx du. minus du upon under root u square minus 1 minus sin x dx dv. તો sin x dx માઇનસ dv થશે, sin x dx કેટલું થશે? માઇનસ dv થશે, ધ્યાન આપજો. તો માઇનસ sin x dx માઇનસ dv અપોન રૂટ 2 v સ્ક્વેર માઇનસ 1 માઇનસ u સ્ક્વેર માઇનસ 1 માઇનસ માઇનસ પ્લસ 2 रूट 2 इंटू वी होल स्क्वायर एम एक्स प्लस एन होल स्क्वायर माइनस ए स्क्वायर 1 अपॉन एम लॉग मोड एम एक्स सॉरी 1 अपॉन रूट 2 लॉग मोड रूट 2 वी प्लस अंडर रूट 2 वी स्क्वायर माइनस 1 અને આ માઇનસ log મોડ u પ્લસ રૂટવાળું ટર્મ. આમાં એક્સનો કોએફિશિયન્ટ ડિનોમિનેટરમાં આવશે
log mod root 2v plus root 2v square minus 1 minus log mod u cot x plus under root cot square x minus 1 plus root 2 log mod v cos x 2 cos square x minus 1 plus c आंसर આવશે માઇનસ log mod cot x plus root cot square x minus 1 plus root 2 log mod root 2x plus under root 2 cos square x minus 1 આને root cos 2x પણ લખી શકો છો ક્લિયર તો જોજો રૂટ સાઇન એક્સ બાય કોસ એક્સ રૂટ કોસ એક્સ બાય સાઇન એક્સ ના રૂટ કોસ 2x બાય સાઇન એક્સ છે આમાં રૂટ કોસ 2x ટી ડાયરેક્ટ નથી લઈ લેવાનું રૂટ કોસ 2x વડે મલ્ટીપ્લાય ડિવાઈડ કરવાનું ને પછી આ રીતે ફોર્મ્યુલાના ફોર્મમાં લાવવાનું ધ્યાન આપજો જ્યારે રૂટ કોસ એક્સ બાય સાઇન એક્સ હોય ખાલી રૂટ કોસ એક્સ બાય સાઇન એક્સ તો રૂટ કોસ એક્સને ટી સબસ્ટિટ્યુટ લઈને એક્ઝામ્પલ સોલ્વ થઈ શકે ધ્યાન રાખજો ક્લિયર તો નેક્સ્ટ જોઈએ સાઇન ઇન્વર્સ અંડર રૂટ ચલો સાઇન ઇન્વર્સ છે બાજુમાં સાઇન લાવવું છે રૂટ એક્સ પ્લસ એ હોય તો તમને ખબર છે ખાલી રૂટ એક્સ પ્લસ એ હોય તો શું કરવું એક્સ ઇઝ ઇક્વલ ટુ એ ટેન સ્ક્વેર થીટા x is equal to a tan square theta x plus 1 होते तो खाली x is equal to tan square theta होता है x is equal to a tan square theta 0 less than theta less than pi by 2 ध्यान આપજો બરાબર નથી કન્ડિશન એટલે dx 2a tan theta sec square theta d theta integration I साइन इनवर्स a tan square theta a tan square theta plus a 2a tan theta sec square theta d theta साइन इनवर्स a tan square theta a common tan square theta plus 1 sec square theta 2a tan theta sec square theta d theta a cancel sin inverse sin square by cos square 1 upon cos square under root sin square तो sin theta થઈ જાય બરાબર theta limited domain માં લીધેલું છે 2a tan theta sec square theta d theta sin inverse sin 2a constant bar sin inverse sin theta theta tan theta sec square theta d theta આવી ગયું છે બરાબર tan theta sec square theta આનું ઇન્ટિગ્રેશન થાય 10 નું ડિફરન્સિએશન બાજુમાં છે tan square by 2 તો આ આખાનું ઇન્ટિગ્રેશન એટલે આખું ટ્રીગો અને આ એલ્જેબ્રિક લો તો યુ વી ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ તો 2a થીટા tan theta sec square theta d theta ચલો આ f of theta raised to 1 અને આ f dash theta माइनस इंटीग्रेशन d by d theta of theta tan theta sec square theta d theta तो 2a थीटा tan square theta by 2 माइनस थीटा नो 1 tan square theta by 2
ટુ કોમન લઈ લો એટલે એ આવી જાય અહીંયા, આ ટુ સાથે કેન્સલ. થીટા ટેન સ્ક્વેર થીટા, ટેન સ્ક્વેર થીટાના ઇન્ટિગ્રેશન માટે સેક સ્ક્વેર થીટા -1 ડી થીટા. એ થીટા ટેન સ્ક્વેર થીટા સેક સ્ક્વેર થીટાનું ટેન થીટા -+1 નું થીટા પ્લસ સી. એ થીટા ટેન સ્ક્વેર થીટા -a ટેન થીટા પ્લસ a થીટા પ્લસ સી. ટેન થીટા √x/√a આવશે. ટેન સ્ક્વેર થીટા x/a, જોજો ટેન સ્ક્વેર થીટા x/a આ આપણું સબસ્ટિટ્યુશન છે. તો ટેન સ્ક્વેર થીટા x/a then ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ √x/√a. એ થીટા ટેન ઇનવર્સ √x/a, ટેન સ્ક્વેર થીટા x/a, ટેન થીટા √x/√a, થીટા ટેન ઇનવર્સ √x/a પ્લસ એ કેન્સલ. x tan inverse √x/a પ્લસ a tan inverse √x/a, that means x plus a tan inverse √x/a common. √a by √a √n √a into x √ax plus c. x plus a tan inverse √x/a minus √ax plus c આન્સર આવશે, ધ્યાન આપજો. ક્લિયર? તો x પ્લસ એ ટેન ઇનવર્સ √x/a માઇનસ √ax પ્લસ c. $36. x root 2ax minus x square dx. x root 2ax minus x square dx. ધ્યાન આપજો. L root q આ ક્વોડ્રેટિક છે, જુઓ આ લિનિયર છે, ax plus b ફોર્મ. આ ક્વોડ્રેટિક છે. સેટ ડિફરન્સિએશન ઓફ ક્યુ ઇન પ્લેસ ઓફ એલ, ફર્સ્ટ મેથડ. બરાબર. અને આ ખાલી આ આવી ગયો, યાદ કરો 2ax minus x square. આ બે મેથડથી સોલ્વ કરેલો. આ 1/√q છે, બે મેથડથી સોલ્વ કરેલો હતો. x ઇઝ ઇક્વલ ટુ 2a sin સ્ક્વેર થીટા લઈને પણ થાય છે, અને સેકન્ડ ડાયરેક્ટ પણ થઈ જાય છે. પરફેક્ટ સ્ક્વેર બનાવો તો એ થાય છે, ધ્યાન રાખજો. આ જે એક્ઝામ્પલ છે, બરાબર, L √q છે, તો આનું ડિફરન્સિએશન અહીંયા સેટ કરો. આમાં x ઇઝ ઇક્વલ ટુ 2a sin સ્ક્વેર થીટા નથી લેવાનું, ધ્યાન આપજો. બરાબર, વિધાઉટ સબસ્ટિટ્યુશન જ સોલ્વ થઈ જશે આખો. તો આનું થશે 2a minus 2x. ડિફરન્સિએશન છે ખાલી x, તો -2x ને 2x બનાવવા માટે -1/2 થી મલ્ટીપ્લાય કરો. -1/2 minus 2x x, -1/2 into 2a minus a. સેટ કરવું હોય તો પ્લસ એ. આટલાનું સિમ્પ્લિફિકેશન શું આવવું જોઈએ? x માઇનસ એ પ્લસ એક્સ પ્લસ એ, તો x થઈ જશે ઇન્ટુ √2ax minus x square dx minus half 2a minus 2x 2ax minus x square plus a 2ax minus x square. ચલો આ રૂટ ક્યુ લાસ્ટ ટર્મ આનું આવે માઇનસ એ સ્ક્વેર. ના આવડે તો મેળવી લેવાનું મિડલ ટર્મ સ્ક્વેર અપોન 4 ઇન્ટુ ફર્સ્ટ પરથી. અને આ તો ડાયરેક્ટ f(x)½ અને f'(x) સેટ થઈ જાય. ઇન્ટિગ્રેશન બધાનું સાથે જ કરીશું. 2ax minus x square ½ 2a minus 2x dx પ્લસ એ લાસ્ટ ટર્મ નેગેટિવ છે એટલે પહેલાં કોન્સ્ટન્ટ રાખીશું, એટલે સ્પેસ રાખીએ થોડી. -x² પ્લસ 2ax માઇનસ a સ્ક્વેર પ્લસ a સ્ક્વેર
dx minus half 2ax minus x square raised to half 2a minus 2x plus a square minus x minus a whole square a square અને mx plus n whole square m1 છે f of x raised to half f dash x minus half 2ax minus x square raised to 1 by 2 plus 1 3 by 2 by 3 by 2 plus a x minus a by 2 સ્ક્વેર રૂટ વાળું ટર્મ જે છે 2ax minus x square પ્લસ a square by 2 sin inverse x minus a by a plus c જોજો x નો કોએફિશિયન્ટ તો 1 જ છે જે ડિનોમિનેટરમાં આગળ ન લખો તો ચાલે a by 1 આ 2 કટ થશે ફાઇનલી minus 1/3 2ax minus x square raised to 3 by 2 plus a x minus a by 2 under root 2ax minus x square plus a square by 2 sin inverse x minus a by a plus c તો આ આવશે આપણો આન્સર ધ્યાન રાખજો minus 1/3 2ax minus x square raised to 3 by 2 plus a x minus a by 2 under root 2ax minus x square plus a square by 2 sin inverse x minus a by a plus c એને પણ અંદર મલ્ટીપ્લાય કરવો હોય તો કરી શકાય તો અહીંયા ઇન્ટુ એ ને અહીંયા એક ક્યુબ નેક્સ્ટ લઈએ 37 sin x upon sin 4x sin x upon sin 4x dx ધ્યાન આપજો શું કરીએ પહેલાં તો આ બંને સમાન બનાવવાના તો એના માટે sin 4x ને 2 sin 2x cos 2x 2 sin 2x cos 2x અને sin x ને 2 sin x cos x sin x upon 2 sin 2x cos 2x પહેલા sin 4x નો હાફ એંગલ ફોર્મ્યુલા sin 2x 2 sin 2x cos 2x 2 into 2 sin x cos x into cos 2x આ કેન્સલ 1/4 cos x અને cos 2x dx આ રીતનો એક્ઝામ્પલ પણ આવી શકે ઇન્ટિગ્રેશન 1/ cos x into cos 2x dx તો આ થઈ જાય 1/4 નથી આ પણ ક્વેશ્ચન આવી શકે ઇન્ટિગ્રેશન 1/ cos x cos 2x તો એ આમાં જ આવી જાય જોજો બરાબર અહીંયાથી cos 2x ની કેટલી ફોર્મ્યુલા 2 cos square minus 1 minus 2 sin square અને cos square minus sin square તો આપણે 1 minus 2 sin square લખીએ કેમ તો cos થી મલ્ટીપ્લાય ડિવાઈડ કરો તો આ cos થઈ જાય જુઓ cos square 1 minus sin square અને આ 1 minus 2 sin square બરાબર જોજો cos upon cos square cos 2x cos square x 1 minus sin square x 1 minus sin square x ને 1 minus 2 sin square x તો sin x ને t સબસ્ટિટ્યુટ લઈ લો તો cos x dx dt તો આખું t માં કન્વર્ટ થઈ જાય કે નહીં અને ફોર્મ્યુલાના ફોર્મમાં પણ આવી જશે ધ્યાન આપજો તો આટલે cos x થી મલ્ટીપ્લાય ડિવાઈડ કરો 1/4 cos x upon cos square x cos 2x dx cos x 1 minus sin square x 1 minus 2 sin square x dx sin x is equal to t substitution cos x dx dt
ઇન્ટિગ્રેશન આ ઇઝ ઇક્વલ ટુ 1/4 dt upon 1 minus t square 1 minus 2t square. બંનેમાંથી માઇનસ કોમન લઈ લો. પહેલાં આ લખું છું. જો ટી સ્ક્વેરને વાય લઈ લો તો 1/2y minus 1 into y minus 1 is equal to a upon 2y minus 1 plus b upon y minus 1. બરાબર ને? ટી સ્ક્વેરને વાય લઈ લો. મેથડ ઓફ પાર્શિયલ ફ્રેક્શનમાં ફોર્થ મેથડ થાય. વાય હાફ લો એટલે એ મળે અને વાય 1 લો તો બી મળે. પછી ઇન્ટિગ્રેશન કોનું થઈ જાય? 1/4 ઇન્ટિગ્રેશન a upon 2t square minus 1 plus b upon t square minus 1 એને બી લખી અને પછી ફોર્મ્યુલાના ફોર્મમાં આવે. પણ આ ડાયરેક્ટ પણ ન્યુમેરેટરમાં સેટ થઈ જાય. કઈ રીતે? આમાંથી આ માઇનસ કરો. જો 2t square minus 1 આપણે ટી સ્ક્વેર જોઈતા જ નથી ને. 2t square ટી સ્ક્વેર વાળું કેન્સલ કરવું હોય તો આને -2 થી મલ્ટીપ્લાય કરો. 2t square minus 2t square કેન્સલ. -1 plus 2 plus 1 આવી ગયા કે નહીં? 2t square minus 1 into t square minus 1 1/4 6 વિભાજન કરો. 2t square minus 1 કેન્સલ થઈ જાય. t square minus 1 2 upon 2t square minus 1 જોજો 1/4 1 upon t square minus 1 dt 2/4 એટલે હાફ √2 into t whole square minus 1 square 1 upon 2a log mod t minus 1 upon t plus 1 1 upon 2m એ થઈ જાય ને 2 into √2 into 1 કારણ કે આ લિનિયર ફોર્મમાં છે. log mod √2t minus 1 √2t plus 1. ઘણીવાર જોવાનું કે અહીંયા પ્લસ હોય આન્સરમાં. આ પ્લસ હોય ને તો આ બે ઇન્ટરચેન્જ થઈ જાય. આ ન્યુમેરેટરમાં પેલું ડિનોમિનેટરમાં 1/8 t sin x minus 1 upon sin x plus 1 1 upon 4 √2 √2 sin x plus 1 sorry minus 1 by √2 sin x plus 1 plus 3 1 upon 8 log mod sin x minus 1 upon sin x plus 1 minus 1 upon 4 √2 log mod √2 sin x minus 1 upon √2 sin x plus 1 plus c. ખ્યાલ આવશે? નેક્સ્ટ જુઓ sec x upon 1 plus cosec x. sec x upon 1 plus cosec x. ચલો sec x upon 1 plus cosec x. જનરલી પહેલું કામ કરીએ આને સાઇન કોસમાં કન્વર્ટ કરીએ તો 1 upon cos x 1 upon sin x 1 upon cos x sin x plus 1 into sin x dx sin x plus 1 1 plus sin x પણ લખાશે. ચલો આ 1 પ્લસ સાઇન છે ને આને કોસથી મલ્ટીપ્લાય ડિવાઈડ કરો તો આ કોસ સ્ક્વેર થઈ જાય એટલે 1 માઇનસ સાઇન સ્ક્વેર. આ સાઇન આ કોસ તો સાઇનને ટી લો તો કોસ એક્સ ડીએક્સ ડીટી. આ તો ટી જ રહે પણ મેથડ ઓફ પાર્શિયલ ફ્રેક્શનનું ફોર્મ આવે. જુઓ કઈ રીતે
કે સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ ડીએક્સ, કોસ સ્ક્વેર એક્સ 1 પ્લસ સાઇન એક્સ, સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ ડીએક્સ, કોસ સ્ક્વેર એક્સ 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ 1 પ્લસ સાઇન એક્સ. જો સાઇન એક્સ ને ટી સબસ્ટિટ્યુટ લઈએ તો કોસ એક્સ ડીએક્સ ડીટી સાઇન એક્સ ટી 1 માઇનસ ટી સ્ક્વેર. ચલો પ્રોપર તો છે જ, પણ આમાં એક કામ કરીએ, આના પાછા ફેક્ટર લઈએ 1 માઇનસ ટી 1 પ્લસ ટી, કારણ કે મેથડ 3 ને 1 કે 2 માં કન્વર્ટ થતું હોય તો કરાય. 1 માઇનસ ટી 1 પ્લસ ટી તો 1 પ્લસ ટી હોલ સ્ક્વેર થઈ જાય. જો અહીંયા I ઇઝ ઇક્વલ ટુ ટી અપોન 1 માઇનસ ટી અને 1 પ્લસ ટી હોલ સ્ક્વેર dt. ચલો મેથડ 2 આવી શકે પ્રોપર, કારણ કે ડિગ્રી ઓફ ન્યુમેરેટર 1, ડિગ્રી ઓફ ડિનોમિનેટર 3, બરાબર. એક લિનિયર અને એક લિનિયર રિપીટેડ, 3 ફેક્ટર છે કુલ. તો a અપોન t અપોન 1 માઇનસ ટી ઇન્ટુ 1 પ્લસ ટી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a અપોન 1 માઇનસ ટી પ્લસ b અપોન 1 પ્લસ ટી પ્લસ c અપોન 1 પ્લસ ટી હોલ સ્ક્વેર. એક મેથડ એ છે. બીજી મેથડ છે, આને ડાયરેક્ટ સેટ કરવા આપણે એફર્ટ કરીએ તો 1 પ્લસ ટી 1 માઇનસ ટી. જોજો તો ટી લાવવાના છે, 1 કેન્સલ કરવા છે, તો આને માઇનસ કરો તો 1 માઇનસ 1 કેન્સલ, ટી માઇનસ માઇનસ પ્લસ ટી 2t તો 1/2, 1 માઇનસ ટી અને 1 પ્લસ ટી હોલ સ્ક્વેર. ચલો આને છૂટું પાડો, આને સ્પ્લિટ કરો છેદી ભાજન, તો એક 1 પ્લસ ટી કેન્સલ થાય, 1 અપોન 1 માઇનસ ટી ઇન્ટુ 1 પ્લસ ટી, 1 અપોન 1 પ્લસ ટી હોલ સ્ક્વેર. અહીંયાથી પાછું બે મેથડથી થાય, અને 1 માઇનસ ટી સ્ક્વેર કરો તો ફોર્મ્યુલા જ છે a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર, અને આને 1 પ્લસ ટી માઇનસ 1 પ્લસ ટી કરો તો 1/4 થઈ જાય, અને પાછું આને સ્પ્લિટ કરો છેદી ભાજન કરો એટલે થઈ જાય, બરાબર. બંને રીતે થશે 1 માઇનસ ટી સ્ક્વેર ડીટી માઇનસ હાફ 1 પ્લસ ટી હોલ સ્ક્વેર ડીટી, હાફ 1 upon 2a log mod t plus 1 upon t minus 1, 1 upon x નું minus 1 upon x square, તો આનું થશે minus 1 upon 1 plus t, t નો કોએફિશિયન્ટ 1 જ થશે, પ્લસ c. ફાઇનલી 1/4 log mod t sin x plus 1 sin x minus 1, minus minus plus 1 upon 2 into 1 plus sin x. જો 1 minus sin x ઓલવેઝ ગ્રેટર દેન 0 થાય, કારણ કે સાઇનની રેન્જ -1 થી 1, અને 1 પ્લસ sin x પણ ઓલવેઝ ગ્રેટર દેન 0 જ રહે સાઇનની રેન્જ પ્રમાણે. તો મોડ દૂર કરી શકો છો કે 1 પ્લસ sin x અપોન 1 માઇનસ sin x, બરાબર. ને ન કરો ને આમને આમ રાખો તો એ કોઈ પ્રોબ્લેમ નથી. તો આન્સર આવશે 1/4 log mod sin x પ્લસ 1 અપોન sin x માઇનસ 1 માઇનસ પ્લસ 1 upon 2 into 1 plus sin x plus c. ક્લિયર? ખ્યાલ આવશે? નેક્સ્ટ જુઓ, I is equal to integration 1 upon sin x under root cos cube x. sin x under root cos cube x dx. cos cube x એટલે cos square x into cos x. cos square x રૂટની બહાર આવે,
સાઇન એક્સ, કોસ એક્સ અને રૂટ કોસ એક્સ. ચલો કોસ એક્સથી મલ્ટીપ્લાય ડિવાઈડ કરી દઈએ. ધારો કે રૂટ કોસ એક્સને ટી લઈએ તો આ ટી, પછી આ જે છે તે ટી સ્ક્વેર થાય, પણ આ જે છે ને સાઇન એક્સ એને કોસમાં કન્વર્ટ કરવું હોય તો સાઇનથી મલ્ટીપ્લાય ડિવાઈડ કરો તો કોસને ટી લો તો સાઇન એક્સ ડીએક્સ ડીટીમાં જતું રહે. એટલે સાઇનથી મલ્ટીપ્લિકેશન ડિવિઝન લઈએ. જોજો તો ઇન્ટિગ્રેશન સાઇન એક્સ અપોન સાઇન સ્ક્વેર એક્સ cos x root cos x dx. Sin x 1 minus cos square x cos x root cos x dx. Root cos x is equal to t. Cos x is equal to t square minus sin x dx 2t dt. Integration I sin x dx minus 2t dt. cos x t तो cos square x t raised to 4 જોજો t raised to 4 cos x t square અને root cos x means t. ખ્યાલ આવશે? sin x dx minus 2t dt. પછી cos 1 minus cos square t raised to 4, પછી cos x t square અને root cos x t કેન્સલ. આ -2 છે ને, 2 t raised to 4 minus 1 ને t square. t square minus 1 t square plus 1 અને t square. જોજો હવે આના ફેક્ટર નહીં લેતા, ભલે થાય t-1 t+1, કારણ કે બહુ લાંબો એક્ઝામ્પલ થઈ જાય કે બે લિનિયર નોન રિપીટેડ ને બે ક્વોડ્રેટિક અને રિપીટેડ, a અપોન t-1 b અપોન t+1 ct પ્લસ d અપોન t સ્ક્વેર પ્લસ 1 અને mt પ્લસ n અપોન t સ્ક્વેર. બહુ બધા અનનોન થઈ જાય. બરાબર? t સ્ક્વેર ને y લઈ લો, ચાલે ને? બધાની પાવર જે છે ઇવન હોય તો એને y લઈ શકીએ. તો 1 અપોન y માઇનસ 1 y પ્લસ 1 અને y ઇઝ ઇક્વલ ટુ a અપોન y માઇનસ 1 b અપોન y પ્લસ 1 પ્લસ c અપોન y. ચલો y 1 લો એટલે y માઇનસ 1 કેન્સલ, 1 અપોન 1 પ્લસ 1 2 ઇન્ટુ 1 ઇઝ ઇક્વલ ટુ a. therefore a is equal to half. y minus 1 -1 -1 -2 into -1 -2 into -1 is equal to b. b is equal to 1/2 જ આવ્યું. y 0 0 -1 -1 plus 1 c minus 1. તો integration I is equal to a means 1/2. જોજો આ 2 કોમન બાર, આ 2 બાર, કારણ કે અહીંયા 1 લીધેલું છે. a એટલે 1/2 અપોન t સ્ક્વેર માઇનસ 1, b એટલે 1/2 અપોન t સ્ક્વેર પ્લસ 1, c એટલે -1 અપોન t સ્ક્વેર. કારણ કે પાછું એબીસી મૂકો પણ ઇન્ટિગ્રેશન તો ટી સ્ક્વેરમાં જ કરવાનું છે. વાય જે છે એ તો એબીસી ફાઇન્ડ કરવા માટે જ લીધેલો છે. કેમ એ પણ ખબર છે કે અહીંયા ટી સ્ક્વેર રાખો તો ટી સ્ક્વેર 1 લઈ શકો, પણ ટી સ્ક્વેર -1 મેથેમેટિકલી રોંગ પડે, એટલા માટે એને વાય આપણે લીધેલું છે. ધ્યાન આપજો. 2 ઇન્ટુ હાફ એટલે 1 અપોન ટી સ્ક્વેર માઇનસ 1 સ્ક્વેર, 1 અપોન ટી સ્ક્વેર પ્લસ 1, 1 upon t square, 1 upon 2a log mod t minus 1 upon t plus 1, tan inverse t, 1 upon t square minus 1 upon t, t
रूट cos x माइनस 1 रूट cos x प्लस 1 tan इनवर्स ऑफ रूट cos x माइनस माइनस प्लस 2 अपॉन t रूट cos x प्लस c. तो आ फाइनल आंसर आवशे 1/2 log mod root cos x minus 1 upon root cos x plus 1 plus tan inverse root cos x plus 2 upon root cos x plus 3. આને 2 root sec x પણ લખી શકાય, 2 upon root cos x ને. cot inverse 1 minus x plus x square 0 to 1 પછી લઈએ, પહેલા સાદો લઈએ અને 0 to 1 ધ્યાન આપજો. તો આમાં બંનેમાંથી કોઈ પણ એક્ઝામ્પલ પૂછાય તો કઈ રીતે સોલ્વ કરવાનું? તો કોટ ઇન્વર્સને ટેન ઇન્વર્સમાં પહેલાં તો ટ્રાન્સફોર્મ કરવાનું. ધ્યાન આપજો. આને કઈ રીતે ફોર્મ્યુલાના ફોર્મમાં લાવવું ને તે ખૂબ મહત્ત્વનું છે. આને ટેન ઇન્વર્સમાં બદલવું છે તો કોટ ઇન્વર્સ થીટા એને ટેન ઇન્વર્સ 1/θ ક્યારે લખાય? ઇફ થીટા ઇઝ ગ્રેટર દેન 0. કારણ કે લેસ દેન 0 હોય તો પ્લસ પાઈની મગજમારી આવશે. તો 1 minus x plus x square is always greater than 0. કેમ ખબર પડે? બીકોઝ આનો ડેલ્ટા જે છે ને એ લેસ દેન 0 આવે, અથવા તો આને પરફેક્ટ સ્ક્વેર બનાવો ને તો એ ખ્યાલ આવે કે x square minus x પ્લસ 1/4 આવે. આનું લાસ્ટ ટર્મ પ્લસ 1 એટલે પ્લસ 3/4. કોના બરાબર? x square minus x plus 1 is equal to, આને પરફેક્ટ સ્ક્વેર બનાવો તો લાસ્ટ ટર્મ 1/4 પ્લસ 1 એટલે પ્લસ 3/4, તો x માઇનસ હાફ હોલ સ્ક્વેર પ્લસ 3/4 થાય. આ ગ્રેટર દેન 0. અને બીજી રીતે ચેક કરવું હોય તો આનો ડેલ્ટા નેગેટિવ જ આવે, ધ્યાન રાખજો. તો આ થઈ જાય tan ઇનવર્સ 1 minus x plus x square. tan inverse 1 minus x plus x square dx. ધ્યાન આપજો. આમાંથી x કોમન લઈએ 1/1 minus x into 1 minus x dx. ચલો આ 1 માઇનસ આલ્ફા બીટા, તો ઉપર આલ્ફા પ્લસ બીટા સેટ કરો તો tan ઇનવર્સ x પ્લસ 1 માઇનસ x 1 માઇનસ x ઇન્ટુ 1 માઇનસ x આલ્ફા પ્લસ બીટા 1 માઇનસ આલ્ફા બીટા. આને tan ઇનવર્સ x પ્લસ tan ઇનવર્સ 1 માઇનસ x લખાય. ક્યારે લખાય? tan ઇનવર્સ આલ્ફા પ્લસ બીટા અપોન 1 માઇનસ આલ્ફા બીટા ઇઝ ઇક્વલ ટુ tan ઇનવર્સ આલ્ફા પ્લસ tan ઇનવર્સ બીટા. આલ્ફા ગ્રેટર 0, બીટા ગ્રેટર 0 અને આલ્ફા ઇન્ટુ બીટા લેસ દેન 1. તો આપણી પાસે કન્ડિશન છે કે 0 લેસ દેન x લેસ દેન 1. તો 0 ગ્રેટર દેન માઇનસ x ગ્રેટર દેન માઇનસ 1 મીન્સ 1 ગ્રેટર દેન 1 માઇનસ x ગ્રેટર દેન 0. 0 લેસ દેન 1 માઇનસ x લેસ દેન 1. બોલો, આ 0 થી 1 અને આ પણ 0 થી 1, તો બંને પરથી 0 લેસ દેન x ઇન્ટુ 1 માઇનસ x લેસ દેન 1 આવે. અને x ગ્રેટર 0 છે,
1 માઇનસ એક્સ ગ્રેટર 0 છે. મીન્સ આલ્ફા બીટા લેસ દેન 1, આલ્ફા ગ્રેટર 0 અને બીટા ગ્રેટર 0. જો કન્ડિશન ખૂબ મહત્વની છે, આપેલી છે, ચેક કરો કે 0 લેસ દેન એક્સ લેસ દેન 1, tan ઇનવર્સ આલ્ફા પ્લસ બીટા અપોન 1 માઇનસ આલ્ફા બીટા, tan ઇનવર્સ આલ્ફા પ્લસ tan ઇનવર્સ બીટા ક્યારે લખાય? નહીંતર માઇનસ પાય આવે ને. ક્યારે લખાય? જ્યારે આલ્ફા ગ્રેટર 0, બીટા ગ્રેટર 0 અને આલ્ફા બીટા લેસ દેન 1. મીન્સ આપણે એક્સ ગ્રેટર 0, 1 માઇનસ એક્સ ગ્રેટર 0 અને એક્સ ઇન્ટુ 1 માઇનસ એક્સ લેસ દેન 1 અહીંયા પ્રૂવ કરીએ કન્ડિશન પ્રમાણે. તો કન્ડિશન છે 0 લેસ દેન એક્સ લેસ દેન 1. ધેરફોર 0 ગ્રેટર દેન માઇનસ એક્સ ગ્રેટર દેન માઇનસ 1. 1 એડ કરો તો 1 ગ્રેટર દેન 1 માઇનસ એક્સ ગ્રેટર દેન 0. મીન્સ આને આમ પણ લખી શકો 0 લેસ દેન 1 માઇનસ એક્સ લેસ દેન 1. આ 0 થી 1, આ 0 થી 1 મલ્ટીપ્લાય કરો તો 0 થી 1 માં જ રહેશે. તો 0 less than x into 1 minus x less than 1, x greater 0 and 1 minus x is also greater 0. Tan inverse x dx plus tan inverse 1 minus x dx. I1, I2. Equation 1. I1 tan inverse x dx. ચલો ખબર જ છે, ખાલી ટ્રિગોનોમેટ્રિક ફંક્શનો ઇન્ટુ 1 કરીને શું કરો? ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ, બરાબર, ઇન્ટુ 1 કરીને. અથવા તો tan ઇનવર્સ x ને t લઈને પણ કરી શકો છો. tan ઇનવર્સ x ઇન્ટુ 1 dx કરાવેલો છે u અને v. ચલો tan ઇનવર્સ x કોન્સ્ટન્ટ 1 નું ઇન્ટિગ્રેશન x, tan ઇનવર્સ x નું ડાયરેક્ટ લખું છું 1 અપોન 1 પ્લસ એક્સ સ્ક્વેર, ડિફરન્સિએશન 1 નું x dx. જોજો ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ પણ ડાયરેક્ટ કરેલું છે. ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ u કોન્સ્ટન્ટ v નું ઇન્ટિગ્રેશન x માઇનસ u નું ડિફરન્સિએશન 1 અપોન 1 પ્લસ એક્સ સ્ક્વેર v નું ઇન્ટિગ્રેશન x dx. l બાય q આનું ડિફરન્સિએશન ઉપર સેટ કરો તો x tan ઇનવર્સ x minus half 2x upon 1 plus x square dx. चलो f dash x by fx x tan inverse x I1 minus half log 1 plus x square તો પોઝિટિવ જ હોય હંમેશા, અને આર્બિટરી કોન્સ્ટન્ટ c1 લઈ લો. I2 integration tan inverse 1 minus x dx. ચલો આ x છે, આ 1 minus x ઇન્ટુ 1 કરીને ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ કરી જ શકો છો. પણ એમ ન કરવું હોય ને તો ડાયરેક્ટ જો x અને આ લિનિયર ફોર્મ 1 minus x છે તો ઇન I1 રિપ્લેસ x બાય લિનિયર ફોર્મ, એટલે કે એક્સની બદલે 1 માઇનસ એક્સથી લખો તો એક્સનો કોએફિશિયન્ટ કયો? 1 માઇનસ એક્સનો કોએફિશિયન્ટ -1 આવે, બરાબર છે. તો અહીંયા માઇનસ એક્સને બદલે 1 માઇનસ એક્સ, ધ્યાન આપજો. તો એક્સની બદલે આપણે 1 માઇનસ એક્સ લઈએ તો એક્સનો કોએફિશિયન્ટ કયો આવે? માઇનસ આગળ લઈ લો 1 માઇનસ એક્સ tan ઇનવર્સ 1 માઇનસ એક્સ માઇનસ હાફ લોગ મોડ 1 પ્લસ 1 માઇનસ એક્સનો સ્ક્વેર, આ બ્રેકેટ પણ ઓવર, પ્લસ c2 1 માઇનસ એક્સ tan ઇનવર્સ 1 માઇનસ એક્સ માઇનસ હાફ લોગ 1 plus 1 minus x whole square I2. तो I2 is equal to minus 1 minus x tan inverse 1 minus x minus half log x square. આ પોઝિટિવ જ આવે એટલે મોડની જરૂર નથી. x square minus 2x plus 2 plus c2. x square minus 2x plus 2 plus c2 minus 1 minus x
ટેન ઇનવર્સ 1 માઇનસ એક્સ માઇનસ પ્લસ હાફ log x સ્ક્વેર માઇનસ 2x પ્લસ 2 પ્લસ c2 ખ્યાલ આવશે. હવે અહીંયા જુઓ તો આ જે છે બરાબર એને આપણે સોલ્વ કરીએ તો i ઇઝ ઇક્વલ ટુ i1 માઇનસ i2 છે ને, i ઇઝ ઇક્વલ ટુ i1 માઇનસ i2 બરાબર, i1 પ્લસ i2 સોરી. i1 પ્લસ i2, i1 છે x ટેન ઇનવર્સ x માઇનસ હાફ log 1 પ્લસ એક્સ સ્ક્વેર પ્લસ 7. જોજો આમાં એક્સની બદલે લિનિયર ફોર્મ 1 માઇનસ એક્સ પણ કોએફિશિયન્ટ બહાર આવે ને ખાલી, એ તો ખબર જ છે ને આપણે 1 અપોન એ સ્ક્વેર અંડર રૂટ એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર હતું, એમાં એક્સ સ્ક્વેરની બદલે mx પ્લસ n હોય તો આગળ 1/m આવતું હતું કે નહીં આખાના મલ્ટીપ્લાયમાં. એમાં આખાના મલ્ટીપ્લાયમાં એક્સનો કોએફિશિયન્ટ કયો આવે -1 પ્લસ માઇનસ છે તો -1 માઇનસ એક્સ ટેન ઇનવર્સ 1 માઇનસ એક્સ પ્લસ હાફ x સ્ક્વેર માઇનસ 2x પ્લસ 2 પ્લસ c2. તો ફાઇનલી શું થશે જુઓ, i ઇઝ ઇક્વલ ટુ x ટેન ઇનવર્સ x 1 માઇનસ x ટેન ઇનવર્સ 1 માઇનસ x પ્લસ હાફ log x સ્ક્વેર માઇનસ 2x પ્લસ 2 अपॉन एक्स स्क्वेर प्लस 1 प्लस एक्स स्क्वेर. आ बेमांथी 1/2 कॉमन लो, माइनस है तो डिविजन थाय प्लस c इज इक्वल टू c1 प्लस c2 आर्बिटरी कॉन्स्टंट. फाइनल आंसर थी गया x टेन इनवर्स x माइनस 1 माइनस x टेन इनवर्स 1 माइनस x प्लस हाफ log x स्क्वेर माइनस 2x प्लस 2 अपॉन x स्क्वेर प्लस 1 અને પ્લસ સી બરાબર ખ્યાલ આવશે. તો આમાં જોજો કે આમાં એક્સની બદલે 1 ટેન ઇનવર્સ એક્સનું આ હતું ઇન્ટિગ્રેશન, એક્સની બદલે 1 માઇનસ એક્સ છે લિનિયર ફોર્મ છે, એક્સની બદલે mx પ્લસ n હોય તો 1 અપોન m બહાર આવે આખાના મલ્ટીપ્લાયમાં, તો 1 અપોન -1 બહાર આવે ને જ્યાં એક્સ છે ત્યાં 1 માઇનસ એક્સ આવી જાય. ક્લિયર ખ્યાલ આવશે. તો આ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખજો. હવે અહીંયા આપણે 0 to 1 હોય તો શું કરવાનું, તો હવે તો કન્ડિશનની જરૂર નથી, તો કન્ડિશન 0 લેસ દેન x લેસ દેન 1 જ થઈ જાય ને. આ 0 to 1 એટલે 0 to 1 કન્ડિશન તો છે જ બાજુમાં, 0 to 1 અને 0 to 1. જો આ પૂછવાની પોસિબિલિટી ઘણી વધારે. તો હવે આમાં શું કરવાનું, એવું નહીં કે પહેલાં આને ઇન્ટિગ્રેટ કરો પછી આને કરો અને પછી બંનેમાં લિમિટ મૂકો અને આન્સર મેળવો, એવું નહીં. આમાં હવે ડાયરેક્ટ આપણી પાસે ડિફાઇનાઇટ ઇન્ટિગ્રેશન છે તો એનો રૂલનો યુઝ થાય, રિપ્લેસ x બાય 1 માઇનસ એક્સ a પ્લસ b માઇનસ એક્સ, તો 1 માઇનસ એક્સ એક્સ જ થઈ જાય ને. તો 0 to 1 આ શું થઈ જાય, 0 to 1 tan ઇનવર્સ x dx પ્લસ 0 to 1 tan ઇનવર્સ x dx. તો 2 times 0 to 1 tan ઇનવર્સ x dx થઈ જાય. તો આ 2 times થઈ ગયું એટલે અહીંયા 2 આવે ને અહીંયા 1 આવે, c1 તો નીકળી જાય અને લિમિટ 0 to 1 મૂકી અને આન્સર મેળવવાનો. તો 0 to 1 ડિફાઇનાઇટમાં પણ પૂછી શકાય, તો સોલ્વ કરી કાઢો, આન્સર ચેક કરી લેવો બરાબર. તો અહીંયા 0 to 1 cot ઇનવર્સ 1 માઇનસ એક્સ પ્લસ એક્સ સ્ક્વેર પણ પૂછી શકાય, તો એમાં કન્ડિશન 0 to 1 જ થઈ ગઈ, ધ્યાન રાખજો. આ ઇનડિફાઇનાઇટનો હતો ને આ ડિફાઇનાઇટનો, આટલો ફરક આવે, બંને એક્ઝામ્પલમાંથી કોઈ પણ પૂછી શકાય. જો 0 to π/2
2 cos x plus 4 sin x dx 1/√5 log 3 plus √5/2 પ્રૂવ કરવાનું છે. તો 0 to π/2 2 cos x plus 4 sin x dx. હવે એવું ન થઈ શકે કે રિપ્લેસ x બાય π/2 માઇનસ x, તો આ sin x થાય, આ cos x, પછી બંનેનું સમેશન કરો તો કંઈ મળતું નથી. પણ તમને ખબર છે કે ન્યુમેરેટર કોન્સ્ટન્ટ એ ડિનોમિનેટરમાં sin x કે cos x નું ફોર્મ હોય. શું કરવાનું? tan x/2 t સબસ્ટિટ્યુશન યાદ કરો. tan x/2 ઇઝ ઇક્વલ ટુ t. dx શું આવશે? 2 dt upon 1 plus t square. cos x 1 minus t square upon 1 plus t square. sin x 2t upon 1 plus t square. લિમિટ ચેન્જ કરવાની ભૂલાય નહીં. લિમિટ એક્સમાં છે, x ઇઝ ઇક્વલ ટુ 0, t ઇઝ ઇક્વલ ટુ tan 0 0 x π/2 t tan π/2/2 tan π/4 1. તો ઇન્ટિગ્રેશન આ થશે 0 to 1 2 cos x 1 minus t square upon 1 plus t square. sin x 2t upon 1 plus t square. dx 2 dt upon 1 plus t square. આ ટુ કોમન લો એટલે કટ થઈ જાય, અને એલસીએમ લો તો 1 પ્લસ ટી સ્ક્વેર કેન્સલ. 0 to 1 1 માઇનસ ટી સ્ક્વેર પ્લસ 8t, સોરી પ્લસ 4t થશે ને, 2 તો કટ છે, આ 2 કોમન લીધા એટલે. તો આનું લાસ્ટ ટર્મ 1/q છે. આનું લાસ્ટ ટર્મ કયું આવે? -4 જ આવે. 0 to 1 માઇનસ ટી સ્ક્વેર પ્લસ 4t, તો -4, તો એટલે +5 લઈ લો dt. 5 - 4 1 જ થઈ જાય. √5 નો સ્ક્વેર t -2 હોલ સ્ક્વેર, a √5 અને m1. a સ્ક્વેર માઇનસ mt પ્લસ n હોલ સ્ક્વેર 1/2 m a log mod t -2 પ્લસ √5 upon t -2 minus √5 plus c. 1/2 into √5 into 1 log mod t -2 plus √5 t -2 minus √5 0 to 1. 1/2 √5 1 મૂકો, 1 - 2 -1 પ્લસ √5 -1 minus √5. મોડ દૂર કરો એટલે આ પોઝિટિવ બનાવવાનું. માઇનસ 0 મૂકો, -2 પ્લસ √5 -2 minus √5. That means 1/2 √5. મોડ દૂર કરીએ, √5 -1, √5 is greater than 1, અને -1 minus √5 √5 plus 1 લખાય. -2 -3 હોય મોડમાં, તો મોડ દૂર કરો તો 2 + 3, ખરેખર 5 જ થાય. 2 + 3 પણ 5 જ થાય, પોઝિટિવ આવી જ જાય આન્સર. √5 + 1 થઈ ગયા. આ √5 -2, √5 is greater than 2 જોજો, આ √5 + 2. ચલો માઇનસ છે તો બંનેનું મલ્ટિપ્લિકેશન થશે. રેસિપ્રોકલ લો એટલે ઇન્વર્સ લો એટલે વ્યસ્ત લઈ લો. √5 - 1 √5 + 1 √5 + 2 √5 - 2 1/2 √5 5 + 2 √5 - √5 plus √5
-2 5 -2 √5 plus √5 minus √5 -2 1/2 √5 log 3 plus √5 by 3 minus √5. શું કરીએ? રેશનલાઇઝ કરીએ તો 3 પ્લસ √5 થી મલ્ટીપ્લાય ડિવાઈડ, તો 1/2 √5 3 પ્લસ √5 બાય 2 હોલ સ્ક્વેર લખાય. આને જુઓ 3 minus √5 into 3 plus √5 આ 9 minus 5 4 એટલે 2 સ્ક્વેર થાય, તો 3 plus √5 by 2 હોલ સ્ક્વેર એ 2 12 આવે, તો 2/2 √5 log 3 plus √5 by 2 આ 2 કટ થઈ જાય. ફાઇનલી આ 1/√5 log 3 plus √5 by 2 જે માગેલું છે તે મળી જશે આપણને. હેન્સ પ્રૂફ. એટલે ધ્યાન રાખજો કે ડિનોમિનેટરમાં ઓનલી sin x કે cos x વાળી ટર્મ હોય તો tan x by 2 ને શું લેવાનું? t સબસ્ટિટ્યુશન લેવાનું. ક્લિયર?